CNBC હોલ્ડિંગ્સના દેવેન ચોકસી આપણી સાથે જોડાઈ ગયા છે. દેવેનભાઈ, ગુડ આફ્ટરનૂન. અને હવે જે માર્કેટ અત્યારે આપણે જોયું છે લાસ્ટ વીક, અને આજે ઓપનિંગ પણ આપણે એક પોઝિટિવ ટ્રેન્ડમાં જોયું છે. લાસ્ટ વીક એકંદરે એકદમ પોઝિટિવ કારોબાર આપણે જોયો. આગળ જતાં તમે કઈ રીતે ટ્રેન્ડ જોઈ રહ્યા છો, કારણ કે આપણને ગ્લોબલ સંકેત પણ પોઝિટિવ મળતા દેખાઈ રહ્યા છે? ગુડ આફ્ટરનૂન પ્રીતિ. અને એઝ યુઝ્યુઅલ મંડેના શોમાં આવવા માટે આઈ થિંક આપણે ઘણા બધી વસ્તુની ચર્ચા આગલા વીકોમાં કરતા હોઈએ છીએ. તેનો આપણે કન્ટિન્યુટી આઈ થિંક આ વીકમાં જોઈ રહ્યા છે. મોસ્ટ ઇમ્પોર્ટન્ટલી જે લાસ્ટ વીકમાં આપણે અમુક વસ્તુની ચર્ચા કરી હતી કે ગ્લોબલી આઈ થિંક ફેડ રિલેટેડના જે પ્રેશર્સ હતા એ આઈ થિંક ઘણા બધા અંશ સુધી સબસિડાઇઝ થતા દેખાય છે, સબસાઇડ થતા દેખાય છે રાધર. અને એઝ અ રિઝલ્ટ ઓફ વિચ આઈ થિંક ગ્લોબલ માર્કેટમાં જે ટ્રેડર્સો છે તે લોકો ફરીથી પાછા ઇન્વેસ્ટમેન્ટ માર્કેટ તરફ આગળ આવતા જાય છે. આપણે જે ગયા મહિનાની અંદર પણ જોયું તો લગભગ ફર્સ્ટ ટાઈમ આફ્ટર સો મેની મંથ્સ ઓફ નેગેટિવ આઉટફ્લોઝ એની સામે એફઆઈના પોઝિટિવ ડેટા આપણે ગયા મહિનામાં જોયા. માર્કેટને કદાચ થોડી ઘણી સ્ટેબિલિટી આપવા માટે જે એફઆઈ તરફથી જે બાઇંગ ચાલુ થયું છે એ માર્કેટને સ્ટેબિલિટી આપી રહ્યું છે. તો સૌથી પહેલો પોઈન્ટ એ છે. બીજો મુદ્દો એ છે કે આઈ થિંક ગોઈંગ ફોરવર્ડ ધ પોસિબિલિટીઝ આર કે જેમ જેમ રશિયાના સેન્કશન્સની અંદરથી નવા માર્ગ નીકળતા જાય છે, જેવી રીતે યુરોપ આઈ થિંક ઇઝ બેઝિકલી આઈ થિંક ફાઇન્ડિંગ આઉટ ધ વે ટુ બાય ગેસ ફ્રોમ રશિયા. આઈ થિંક ટુ અ ગ્રેટર એક્સટેન્ટ આઈ થિંક ધ સેન્કશન્સ આર ગેટિંગ લિટલ બીટ ડાયલ્યુટેડ નાઉ. એ બી એક આઈ થિંક એક પોઝિટિવ પોઈન્ટ દેખાય છે કે જેને કારણે આવનારા સમયની અંદર એક પરિસ્થિતિ ઊભી થઈ શકે કે સેન્કશન્સની જે સેન્કિટી છે એ કદાચ થોડી ઓછી થઈ શકે અને કદાચ અમેરિકા વિલ ફર્ધર રિલન્ટ અને ઇરાનિયન ક્રૂડ બાય કરવા માટેના આઈ થિંક એ લોકો પ્રોસેસ ચાલુ કરી શકે. So that is another important aspect. The third most important aspect જે ઇન્ડિયા પોઈન્ટ ઓફ વ્યૂથી આપણે જોઈ રહ્યા છે કે જ્યાં આગળ એડિશનલ કેશ ફ્લો, એડિશનલ ફંડ ફ્લોઝ ઇકોનોમીની અંદર આવતા જાય છે બીકોઝ ઓફ આઈ થિંક હાયર અમાઉન્ટ ઓફ એટ્રેક્શન ટુવર્ડ્સ ધ ઇન્ફ્રાસ્ટ્રક્ચર પ્રોજેક્ટ્સ, હાયર અમાઉન્ટ ઓફ એટ્રેક્શન ટુવર્ડ્સ આઈ થિંક ધ ઇન્ડસ્ટ્રીયલ પ્રોજેક્ટ્સ અંડર ધ PLI સ્કીમ્સ. આઈ થિંક ઇન્ડિયાની અંદર એક આઈ થિંક પોસિબિલિટી એક મોટી ઊભી થતી જાય છે જેને કારણે નવા ફંડ આવતા જાય છે. તો ઘણા બધા ફેક્ટરો મારા ખ્યાલથી એક મેજર રોલ પ્લે કરી રહ્યા છે અને ફોર્ચ્યુનેટલી ઇન્ડિયાનો રૂપિયો છે બીજી બધી કરન્સી કરતાં વધારે બેટર બિહેવ કરી રહ્યો છે. અને લાસ્ટ બટ નોટ ધ લીસ્ટ આઈ થિંક ધ કોર્પોરેટ વર્કિંગ જે ફર્સ્ટ ક્વાર્ટરના આવ્યા એની અંદર અત્યાર સુધીનો જે રિઝલ્ટ આવ્યા છે એની અંદર એક વસ્તુ બહાર આવી છે કે ફર્સ્ટ ક્વાર્ટરમાં ડિસ્પોટ ઓફ એડવર્સિટી આઈ થિંક કંપનીના વર્કિંગ એટલા બધા નબળા નથી આવ્યા. તો જો એ સંકેત આગળ આવનારા સમય માટે જો ચાલુ રહેવાનો હોય તો મારું એવું માનવું છે કે ઇકોનોમીની અંદર ફંડ્સ પણ નવા આવશે, માર્કેટ પણ સ્ટેબિલાઇઝ થશે અને ઓવરઓલ ઇન્વેસ્ટરો માટે આઈ થિંક લોઅર વેલ્યુ પર અમુક ઓપોર્ચ્યુનિટી મોટી બિલ્ડ થતી હોય એવું મને દેખાઈ રહ્યું છે. તો ઇન્વેસ્ટર પણ આઈ થિંક દે વિલ કમ ફોરવર્ડ ટુ બાય ઇન્ટુ ધીસ માર્કેટ. ભાઈ, એફઆઈઆઈસ જે હવે રિટર્ન થયા છે એક પોઝિટિવ બાબત છે માર્કેટ માટે, પણ તમને શું લાગે છે એ કન્ટિન્યુ ટ્રેન્ડ રહેશે કે કોઈક આપણે બ્રેક જોઈ શકીએ છીએ? અને ઇફ જોઈ શકીએ છીએ તો શા માટે જોઈ શકીએ છીએ? તો આઈ થિંક એક પોઈન્ટ એવું છે કે એફઆઈ તરફથી બાઇંગ ડેફિનેટલી રિટર્ન થઈ રહ્યું છે અને મોર ઇમ્પોર્ટન્ટલી આઈ થિંક વિથ અ ગુડ અમાઉન્ટ ઓફ પ્રોમિસ કે ઇટ ઇઝ કમિંગ ઇન ટુ ધ સ્ટ્રોંગર માર્કેટ લાઇક ઇન્ડિયા. ઇવન ગ્લોબલી પણ તમે જુઓ તો જે ટેક સ્ટોક્સની અંદર જે ફોલ આવ્યા હતા એમાં અગેન આઈ થિંક બાઇંગ સ્ટાર્ટ થયું છે અને ત્યાં આગળ યુએસની અંદર અગેન આઈ થિંક ટેક સ્ટોક્સની અંદર રેવાલી ચાલુ થઈ છે. મારું એવું માનવું છે કે એફઆઈના જે ફંડ્સ માર્કેટમાંથી વિડ્રો થતા હતા અને એક કારણસર થતા હતા બીકોઝ ઓફ ફેડનો ટાઇટનિંગ પોલિસીને કારણે એ કદાચ અત્યારની તારીખમાં માર્કેટમાં હવે ટુ એ ગ્રેટર એક્સટેન્ટ ડિસ્કાઉન્ટ થઈ ચૂક્યું છે. અને જે કદાચ આપણે પાછલા વીકમાં પણ એક વખત આ વસ્તુની ચર્ચા કરી હતી કે બીજા બધા એસેટ ક્લાસની અંદર જ્યારે ડેમેજ થાય, ક્રિપ્ટોની અંદર ફોલ આવ્યો, કોમોડિટીને કારણે માર્કેટમાં લોસ આવ્યા અને ક્રૂડના પ્રાઇસીસ સ્પાઇક થવાને કારણે આઈ થિંક લોસ આવ્યા. એટ ધ સેમ ટાઈમ જે એફઆઈના ટ્રેડેડ અકાઉન્ટ હતા તે લોકોના માર્ક થકી ઇક્વિટીની અંદર પણ લોસ આવ્યા. એ બધા લોસ ભરપાઈ કરવા માટે એ લોકોએ પાછલા મહિનામાં સિગ્નિફિકન્ટ અમાઉન્ટ ઓફ એસેટ પોતાના વેચ્યા હતા, ઇક્વિટી ઇન્ક્લુડેડ. નાઉ ધેટ પ્રોસેસ ઇઝ ઓવર. આઈ થિંક ધેટ કોલેટરલ ડેમેજ પાર્ટ ઓફ ધ પ્રોસેસ ઇઝ ઓવર. અનલેસ સમ મેજર કોઈ નવા ડેવલપમેન્ટ થાય કે જેને કારણે ફર્ધર કોલેટરલ ડેમેજ ઊભું થાય ત્યાં સુધી મને નથી લાગતું કે એફઆઈને હવે કોઈ નવું વેચવાની ફરજ પડે. જે વેચવાની ફરજ નહીં પડે તો કદાચ એવું લાગે છે કે અહીંયા આગળથી માર્કેટ થોડું ઘણું સ્ટેબિલાઇઝ થઈ જશે. આખી ગેમ મેજોરિટી ફંડ ફ્લો સાથે મેચ થઈ છે. જો ફંડ ફ્લો પોઝિટિવ રહ્યા તો માર્કેટની અંદર મારા ખ્યાલથી આઈ થિંક એકંદરે સ્ટેબિલિટી વધારે રહેશે એવું માનીને ચાલુ છે.
સાથે આપણે જે સિનારીઓ જોઈ રહ્યા છીએ ગ્લોબલી, હવે ત્યાં જે ઇન્ફ્લેશન રિસેશન વચ્ચે જે ફાઇટ ચાલી રહી છે અત્યારે, થોડી ઇન્ફ્લેશનનું ઇઝ આઉટ થતાં દેખાઈ રહ્યું છે ને એવી ગ્લોબલ માર્કેટ્સ રિજોઇસ કરી રહ્યા છે. હવે એ સિનારીઓ કેટલો વખત રહે છે આપણને ખબર નથી, કારણ કે આપણે એ ચેન્જીસ આવતા જોયા છે, પણ એક ઇકોનોમિક સ્લોડાઉન ત્યાં વિટનેસ થયું છે, એને કોઈ નકારી ન શકે. તમને શું લાગે છે કે એની અસર આપણા માર્કેટ્સ પર ફ્યુચરમાં કઈક રીતે આપણે જોઈ શકીએ છીએ? આઈ થિંક પહેલા બી આપણે અમુક વખતે આ સબ્જેક્ટ પર ડિસ્કસ કર્યું છે કે ઇમિડિયેટલી કોઈ જગ્યાએ રિસેશનરી કન્ડિશન ઊભી થાય છે એવી વસ્તુ માનીને નહીં ચાલવી જોઈએ. હા, આઈ થિંક થોડા પ્રિકોશન લઈ રહ્યા છે એ વસ્તુ બરાબર છે કે ટાઇટનિંગ ઓફ ઇકોનોમીને કારણે યુએસની અંદર આઈ થિંક દે આર ટેકિંગ સર્ટન પ્રિકોશન્સ, બટ આઈ ડોન્ટ કોલ ઇટ એઝ અ રિસેશન. મારું એવું માનવું છે કે સિસ્ટમની અંદર સ્ટીલ લિક્વિડિટી ઇઝ એબન્ડન્ટ. જ્યારે 13-14 ટ્રિલિયન ડોલરના પૈસા તમે પ્રિન્ટ કર્યા હોય, એમાંથી $900 બિલિયન તમે વિથડ્રો કરતા હો, તો સ્ટીલ 12-13 ટ્રિલિયન ડોલર તમારી પાસે ઇકોનોમીની સિસ્ટમની અંદર હજુ બી સર્ક્યુલેશનમાં છે. તો એ લિક્વિડિટી ઇન્ટેક્ટ છે ને, એ લિક્વિડિટી અહીંયા આગળથી વિડ્રો થાય એવા સિમ્ટમ્સ નથી. તો જે એ સિમ્ટમ્સ નહીં હોય તો કદાચ એક વસ્તુ ચોક્કસ થશે કે ઇન્ફ્લેશનને સૌથી પહેલા અહીંયાથી વધતું અટકાવવા માટે યુએસ મહેનત કરશે, અને ઇન્ફ્લેશન વધતું અટકશે તો ઓટોમેટિકલી આઈ થિંક ત્યાં આગળથી થોડો ઘણો એનો સ્લોપ ચાલુ થશે ડાઉનવર્ડ. અને જે કદાચ મેં પહેલા બી એક વ્યૂ રજૂ કર્યો હતો કે લગભગ ઓછામાં ઓછા 4 થી 8 ક્વાર્ટર્સ આઈ થિંક જતા હોય છે જ્યારે આ સિચ્યુએશન નોર્મલ થવી હોય ત્યારે. તો કદાચ આપણે અત્યારની તારીખમાં પહેલા 1 કે 2 ક્વાર્ટરની અંદર જ અત્યારે આપણે ડિસ્કસ કરી રહ્યા છીએ. હજુ બીજા 6-1 ક્વાર્ટરનો આઈ થિંક આવનારો સમય બાકી છે. મારું એવું માનવું છે કે ઇન્ફ્લેશન વિલ કમ અંડર કંટ્રોલ ફર્સ્ટ ટુ બિગિન વિથ, અને એટ ધ સેમ ટાઈમ ઇટ ઇઝ નોટ લીડિંગ ઇન ટુ રિસેશન. તો બંને વસ્તુને બેલેન્સ કરવા માટે આઈ થિંક ધી રેગ્યુલેટર્સ ઓફ ધ વર્લ્ડ, particularly Fed, is I think making maximum effort. I don't think that I think it is creating a situation of recession or something. Maybe I think some pain points are there till the time inflations come under control. એવું માનીને ચાલવું જોઈએ. ડોમેસ્ટિકલી હવે આપણે કઈ રીતના તમે જોઈ રહ્યા છો ઇન્ફ્લેશનની ચિંતા, આરબીઆઈની પોલિસી આપણે ફ્રાઇડેના આવતા જોઈશું, કોઈ તમે રેટ વધારાની કોઈ ચાન્સીસ જોઈ રહ્યા છો? I think today ICICI Bank has increased their lending rate by about 15 paisa. So એક વસ્તુ ક્લેરિટી સાથે બહાર આવે છે કે they are factoring in advance the possibility of rate hike by the RBI. RBI is also trying to keep the inflation under control, કારણ કે હવે પછીના સમયમાં એકવાર ફેસ્ટિવ સિઝન પછી જ્યારે ક્રોપ બહાર આવવાનો સ્ટાર્ટ થશે તો એની સાથે સાથે ફૂડ પ્રોડક્ટ્સ એના પ્રાઇસીસ પર દબાણ આવશે ને આઈ થિંક એના ભાવ ઘટવા જોઈએ, એ વસ્તુ ચોક્કસ છે. હવે જે ઇન્ફ્લેશન આરબીઆઈને નડી રહ્યું છે તે આઈ થિંક ઇન્ડસ્ટ્રીયલ પ્રોડક્ટ્સ તરફથી અને ક્રૂડ ઓઇલ તરફથી નડી રહ્યું છે. જ્યાં સુધી ક્રૂડ ઓઇલના ભાવ ઘટે નહીં ત્યાં સુધી આઈ થિંક ઇમિડિયેટલી ઇન્ફ્લેશન નીચે આવી જાય એવું કોઈ આપણે સેલિબ્રેશન નહીં કરવું જોઈએ. પણ એક વસ્તુ ચોક્કસ છે કે ઇન્ડિયા હેઝ સિગ્નિફિકન્ટલી એક્સપાન્ડેડ ધેર ટ્રેડ વિથ રશિયા, અને રશિયા પાસેથી ક્રૂડ ઓઇલ સસ્તા ભાવે એ લોકો પિકઅપ કરી રહ્યા છે, અને એને આઈ થિંક ઇમ્પેક્ટ પણ આપણે લોકો રિફાઇનિંગ કંપનીઝના બિઝનેસમાં ટુ એ સર્ટન એક્સટેન્ટ જોઈ રહ્યા છે, પર્ટિક્યુલરલી પ્રાઇવેટ સેક્ટર રિફાઇનર લાઇક રિલાયન્સ. તો આઈ થિંક મારું પોતાનું એક એવું માનવું છે કે જો ક્રૂડ ઓઇલના ભાવ ઘટવાના ચાલુ થાય, જે અત્યારે આપણે એક્સપિરિયન્સ કરી રહ્યા છે પર્ટિક્યુલરલી ફોર ઇન્ડિયા, તો જો એ વસ્તુને ધ્યાનમાં રાખીએ તો આરબીઆઈને કદાચ ઇન્ફ્લેશન પોઈન્ટ ઓફ વ્યૂથી અત્યારના એટલી બધી કન્સર્ન નહીં થવી જોઈએ. ગ્લોબલી આઈ થિંક કમોડિટીના ભાવ ઘટ્યા છે લગભગ 20% થી 25% વચ્ચે એવરેજ. એની સાથે સાથે ઇન્ડિયાની અંદર પણ કમોડિટીની કોસ્ટ ઘટી છે, ફૂડ કમોડિટીના પ્રાઇસ પણ ઘટ્યા છે. તો જો આ બધા ઘટેલા ભાવ હોય તો આવનારા 1 કે 2 ક્વાર્ટરની અંદર, અને મેં કીધું એ પ્રમાણે એક વખત વરસાદની સિઝન પતે, ફેસ્ટિવ સિઝન ચાલુ થાય અને અનાજનું ઉત્પાદન સાથે આઈ થિંક ઇકોનોમીની અંદર નવા સપ્લાય સ્ટાર્ટ થાય, તો મારું એવું માનવું છે કે ઇન્ફ્લેશન વિલ બી ફાર અંડર કંટ્રોલ, અને આરબીઆઈ ઇઝ નોટ ગોઈંગ ટુ બી ઇન વેરી મચ હરી ટુ ઇન્ક્રીઝ ધ રેટ ઓફ ઇન્ટરેસ્ટ. હેવિંગ સેડ ધેટ, કદાચ 25 થી 50 પૈસાની વચ્ચે એકવાર એ લોકોને રેટ ઓફ ઇન્ટરેસ્ટ વધારવા માટેની જગ્યા છે અને એ કદાચ વધારી શકે, પણ that does not affect, I think, the economy and its momentum, or the corporate sector and its performance, or even the retail buying on the subject. So overall તમે જુઓ તો આઈ થિંક એકંદરે પોલિસી regime is more predictable and I think less of a shock provider. I think most of the players are getting aligned to the policy. મેં એક્ઝામ્પલ આપ્યું કે આઈસીઆઈસીઆઈ બેંકે ઓલરેડી પોતાના પોલિસી પહેલા જ 15 બેસિસ પોઈન્ટ રેટ ઓફ ઇન્ટરેસ્ટ વધારી દીધો. So such kind of situation is definitely suggesting that there is no shock going on in the economy. I think economy અહીંયા આગળથી to a greater extent stabilize થશે, and RBI will also have a measured increase in the rate of interest if required, I think, on this subject. જી,
તેનભાઈ, જે રીતે થર્ડ ક્વાર્ટરના રિઝલ્ટ્સ હવે જેવી રીતે ચાલી રહ્યા છે ને તમે કહ્યું કે જે એક્સપેક્ટેશન કરતાં પણ આપણે એક સારા એવા નંબર્સ જોયા છે, કારણ કે એક રોબસ્ટ ડિમાન્ડ પણ આવતી જોઈ છે આપણે કોઈ બી સેક્ટરમાં હોય. તમને લાગે છે કે આ ડિમાન્ડ હવે કન્ટિન્યુ રહેશે સેકન્ડ ક્વાર્ટરમાં પણ અને એની ઇફેક્ટ દેખાશે? અત્યારે ઇન્સ્પાઇટ ઓફ હાયર ઇનપુટ કોસ્ટ આપણે એક સારા નંબર્સ જોઈ રહ્યા છે. આગળ જતાં શું તમે આ જ સિનારીઓ કે આનાથી બેટર સેકન્ડ ક્વાર્ટર આપણે એક્સપેક્ટ કરી શકીએ? આઈ એમ એબ્સોલ્યુટલી સર્ટન અબાઉટ ધીસ પોસિબિલિટી. અને કદાચ મેં એની પાસમાં એક ડિટેલમાં ચર્ચા પણ કરી હતી. અગેન આઈ એમ રિપીટિંગ, આપણે ઇન્ડિયાની ઇકોનોમીની અંદર કયા બે મૂળભૂત કારણો છે કે જેને કારણે ઇકોનોમીમાં ડિમાન્ડ મોટી થાય એવું દેખાય છે? 2 કે 3 મેઇન કારણ છે. સૌથી પહેલું કારણ ઇન્ફ્રાસ્ટ્રક્ચરનું સ્પેન્ડિંગ. આ વર્ષના બજેટની અંદર 7.5 લાખ રૂપિયા પ્રોવાઈડ કરવામાં આવ્યા છે અને એનું સ્પેન્ડિંગ ગવર્મેન્ટે ઓલરેડી સેકન્ડ ક્વાર્ટર ઓફ ધ ફાઇનાન્શિયલ યરથી સ્ટાર્ટ કરવાનું ચાલુ કર્યું છે. સો ઇટ ઇઝ ઓનલી ગોઈંગ ટુ એક્સેલરેટ. સો દેટ ઇઝ ફર્સ્ટ પોઈન્ટ. જે ઇન્ફ્રાસ્ટ્રક્ચરની ઉપર સ્પેન્ડિંગ વધવાનું ચાલુ થાય એમ ઇકોનોમીમાં પૈસા ડિસ્ટ્રીબ્યુટ થવાના સ્ટાર્ટ થાય અને એ પૈસા ડિસ્ટ્રીબ્યુટ થવાના ચાલુ થાય તો ઇકોનોમીની અંદર ડિમાન્ડ સિનારીઓ મજબૂત રહે. ઇન્ડસ્ટ્રીયલ પ્રોડક્ટની ડિમાન્ડ એઝ વેલ એઝ રિટેલ અથવા કન્ઝ્યુમર પ્રોડક્ટની ડિમાન્ડ બંને મજબૂત રહે. એ એક આપણે સહજતાથી સમજી શકીએ છીએ. સેકન્ડ પોઈન્ટ જે છે એ ઇન્ડિયાના કોર્પોરેટ સેક્ટરની અંદર ટુ એ ગ્રેટર એક્સટેન્ટ આઈ થિંક ધ બ્રાઉનફિલ્ડ એક્સપાન્શન અને ગ્રીનફિલ્ડ એક્સપાન્શન ચાલુ થયા છે. PLI સ્કીમ થકી આઈ થિંક નવા ફંડ્સ પણ ઇકોનોમીની અંદર એટ્રેક્ટ થઈ રહ્યા છે. તો એક બાજુ ફંડ ફ્લો આવવા, બીજી તરફ એક્સપાન્શન થવું, તો અગેન ઇટ પ્રોમિસીસ ટુ આઈ થિંક હેવ ધ લાર્જર અમાઉન્ટ ઓફ ઇન્ફ્લુઅન્સ ઓન ધ સપ્લાય સાઇડ. ત્રીજી વસ્તુ મેં કીધું એ પ્રમાણે ક્રોપની અંદર પ્રોડક્શન વધીને આવવું અને કોમોડિટીના ભાવ ગ્લોબલી ઘટીને રહેવા, તો એકંદરે આને કારણે પણ સપ્લાય સાઇડ સિચ્યુએશન પોઝિટિવ રહે છે. તો આ જો બધી જગ્યાએ સપ્લાય સાઇડ સિચ્યુએશન પોઝિટિવ રહેતી હોય અથવા સરપ્લસ પ્રોડક્શન ઇકોનોમીમાં બહાર આવતું હોય તો અલ્ટિમેટલી બેનિફિટ છે કન્ઝ્યુમરના હાથમાં જ થવાનો છે. અને કન્ઝ્યુમરના હાથમાં જો પૈસા વધારે આવશે તો એનું સ્પેન્ડિંગ વધારે થશે. એનું સ્પેન્ડિંગ વધારે થશે તો ઇકોનોમીની અંદર કોઈ જગ્યાએ સ્લોડાઉન કે રિસેશન કે વીકનેસ હોય એવું મને નથી દેખાતું. તો આવનારા સમયની માટે આઈ થિંક વી રિમેન મોર પોઝિટિવ. So I would say I would remain cautiously optimistic at this point of time as far as I think the prospects are concerned, but we'll remain more positive going forward for coming second half of the financial year. Again, I think after the second half of the financial year, ની પાસમાં પણ ચર્ચા કરી હતી, and again I am repeating, the second half of the financial year looks I think more promising than whatever I think we have seen in the first half of the financial year. So definitely I think we are likely to see better times going forward as far as I think outlook is concerned. જી, અને દેવનભાઈ, જ્યારે આવી રીતનો આપણે ગ્રોથ જોતા હોઈએ ત્યારે ઓવરઓલ આપણે ગ્રોથ જોઈએ છીએ અને એમાં બધા જ સેક્ટર્સ પાર્ટિસિપેટ કરી રહ્યા છે. હવે એઝ અ ઇન્વેસ્ટર આપણે કઈ રીતને કયા સેક્ટર્સ બેટર છે અધર દેન બીજા બધા સેક્ટર્સ કરતાં જેમાં આપણે અત્યારે રોકાણ કરવું જોઈએ? See, I think consumer spending is continuing. So consumer spending સાથે retail banking, NBFCs અને કન્ઝ્યુમર પ્રોડક્ટ કંપનીઝ એ લોકોનો આઈ થિંક એક આગળ જતા ટાઈમ સારો રહેવો જોઈએ. હેવિંગ સેડ ધેટ, કમોડિટીના ભાવ ઘટ્યા છે એટલે પ્રોફિટ માર્જિન પર જે આપણે પ્રેશર ગણતા હતા એ પ્રેશર રિડ્યુસ થાય છે. આઈ થિંક અગેન ઇટ પ્રોમિસીસ ધેટ કમોડિટી પ્લેયર્સ માટે ટાઈમ સારો રહેવો જોઈએ. બહુ જલ્દી સેલિબ્રેટ નહીં કરવું કારણ કે આઈ થિંક કદાચ સેકન્ડ ક્વાર્ટરની અંદર હજુ થોડા ઘણા વર્કિંગની અંદર ઊંચી કોસ્ટના ઇમ્પેક્ટ આવી શકે કંપનીઓના. એટલે સપ્ટેમ્બર એન્ડેડ ક્વાર્ટરમાં હજુ થોડી ઘણી એક કોસ્ટ ઇમ્પેક્ટ રહી શકે છે. પણ અધરવાઇઝ I think overall it promises to be I think a better time for companies which are connected with consumption, including banking, NBFC, and I think the consumer companies. બીજી તરફ જોવા જાવ તો આઈટી અને આઈટી પ્રોડક્ટ્સ એન્ડ સર્વિસીસ એમાં આઈ વુડ રિમેન રિઝનેબલી કોન્ફિડન્ટ. રીઝન ઇઝ કે જેમ જેમ વર્લ્ડની ઇકોનોમી આ સિચ્યુએશનમાંથી બહાર નીકળવાનો પ્રયત્ન કરી રહી છે, મેજર અમાઉન્ટ ઓફ મની ઇઝ બિંગ સ્પેન્ડ ઓન બિલ્ડિંગ ધી ક્લાઉડ કેપેબિલિટીઝ, cloud computing, and I think the digital space infrastructure ની અંદર. So I would think that I think IT કંપની માટે કદાચ ટાઈમ સારો રહેશે. વચ્ચે એકાદ બે ક્વાર્ટરમાં કદાચ થોડા ઓર્ડર ઇન્ફ્લો ઓછા હોઈ શકે પણ એકંદરે ટાઈમ સારો રહેવો જોઈએ. સો સમ ઓફ ધ આઈટી કંપનીઝ, સમ ઓફ ધ ફાર્મા કંપનીઝ કે જ્યાં આગળ સ્પેશિયાલિટી પ્રોડક્ટ્સનો પોર્ટફોલિયો છે, લાઇક્સ ઓફ સન ફાર્મા, સિપ્લા, ડોક્ટર રેડી, કે જે લોકો માટે આઈ થિંક આવનારો સમય કદાચ એકંદરે બેટર રહેવો જોઈએ એવું મારું માનવું છે. So I think selective pockets માં તમે ધ્યાન આપો તો IT pharma is on one side, FMCG and consumer goods companies on other side,
ઓટો એન્ડ ઓટો એન્સિલરી ઓન ધ થર્ડ સાઇડ, બીકોઝ ઓટોની અંદર જેમ જેમ બિઝનેસની અંદર ગ્રોથ આવતો જાય છે તેમ તેમ ઓટો એન્ડ ઓટો એન્સિલરીઝની અંદર આઈ થિંક પ્રોસ્પેક્ટ બ્રાઇટર થતા જાય છે. ડિમાન્ડ સિનેરિયો ઇઝ વેરી વેરી સ્ટ્રોંગ. આપણે જો કે મહિન્દ્રા એન્ડ મહિન્દ્રાએ લગભગ સ્કોર્પિયન લોન્ચ કરી, તેમાં 1 લાખ બુકિંગ એ લોકોએ ફક્ત 30 મિનિટની અંદર કોર્નર કર્યું. મારુતિએ જે નવી ગ્રાન્ડ વિટારા લોન્ચ કરી એની અંદર બી they have got I think significant amount of bookings already done. So my reading says that I think there is a pent up demand into the system, including for commercial vehicles. So one should remain I think reasonably confident for auto ancillary, also because I think raw material ના ભાવ ઘટે તો કદાચ એ લોકો માટે આવનારો સમય સારો રહેવો જોઈએ. So selectively I remain bullish on individual stocks, not as a sector across, but I think selective stocks within the sector. તો એ ઇન્ડિવિજ્યુઅલ સ્ટોક્સ જો તમે શેર કરી શકો તો કયા સ્ટોક્સ પર તમારી નજર છે અત્યારે? મારો પોઈન્ટ એક એવો છે કે ઇન્વેસ્ટરોએ કદાચ થોડાક લાર્જ કેપ સ્ટોક્સને વધારે ધ્યાનમાં રાખવા પડશે. એનું કારણ છે કે ઇકોનોમીની અંદર આજે મેં સેક્ટર કીધા આઈટી, ફાર્મા, ઓટો એન્સિલરી, કન્ઝ્યુમર, ફાસ્ટ મૂવિંગ, એફએમસીજી, એફએમઈજી અને ઇન્ક્લુડિંગ ધ રિટેલ ક્રેડિટ બેન્કિંગ વાળી કંપનીઓ જે છે એમાં જે લાર્જર પ્લેયર્સ છે એ લોકો માટે ટાઈમ સારો રહેવો જોઈએ. કારણ કે જ્યારે ઇકોનોમીમાં ગ્રોથ 7.5% આવતો હોય ત્યારે તમારી કેપેબિલિટી જો વધારે સારી હોય લેન્ડ કરવા માટેની, અથવા તમારી કેપેબિલિટી સારી હોય સપ્લાય કરવા માટેની ઇકોનોમીની અંદર, તો યુ નોર્મલી એન્ડ અપ ગેટિંગ લાર્જર અમાઉન્ટ ઓફ એડવાન્ટેજ ઇન યોર બુક્સ અને શેરહોલ્ડર્સ ઓલ્સો મેક મોર મની. So from that perspective, I would stay with I think some of the large cap companies within this space.